જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ અર્ચના ડાભીમાં। હું છું અર્ચના। આજે આપણે બનાવીશું ગાજરનો હલવો। અહીંયા મેં 500 ગ્રામ ગાજર છીણીની મદદથી છીણી લીધા છે। 500 ગ્રામ દૂધ લીધું છે, 1 કપ ખાંડ લીધી છે, 2 ચમચી મલાઈ લીધી છે અને ડ્રાય ફ્રૂટ લીધા છે। એક કડાઈમાં 2 થી 3 ચમચી ઘી લઈ લીધું છે। હવે આપણે એમાં છીણેલા ગાજર ઉમેરીશું। ગાજરને આપણે હલાવતા રહીશું અને ઘીમાં શેકી લઈશું। જેમ શેકાશે એમ એનો કલર સરસ થઈ જશે। આપણે જે દૂધ લીધું છે તેને આપણે ગરમ કરી લઈશું। આપણા ગાજર ઘીમાં સારી રીતે શેકાઈ ગયા છે। હવે આપણે જે ગરમ કરેલું દૂધ છે તેમાં ઉમેરી દઈશું। હવે આપણે એમાં 1 કપ ખાંડ ઉમેરીશું। તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવી। આપણે અહીંયા માવાનો ઉપયોગ નથી કર્યો એટલે આપણે તર નાખીશું। ગાજરના હલવામાં તર નાખવાથી એકદમ કણીદાર બને છે, એટલે માવો ના હોય તો તમે તરનો પણ ઉપયોગ કરી શકો છો। હવે આપણે આને દૂધ બળે ત્યાં સુધી હલાવતા રહીશું। 500 ગ્રામ ગાજરમાં 500 ગ્રામ દૂધનું માપ પરફેક્ટ રહે છે। આપણું દૂધ ધીમે ધીમે બળવા માંડ્યું છે। આપણે આને આવી જ રીતે હલાવતા રહીશું થોડી થોડી વારે। આપણું દૂધ બળી જવા આવ્યું છે, આપણે એને હલાવતા રહીશું। હવે આપણે આમાં ડ્રાય ફ્રૂટ અને ઇલાયચી પાવડર નાખી દઈશું। સારી રીતે હલાવીશું। આપણા હલવામાં હવે ઘી છૂટું પડવા માંડ્યું છે। આપણો હલવો તૈયાર છે। હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો ગાજરનો હલવો। જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે જોતા રહો મારી ચેનલ કુક વિથ અર્ચના ડાભી। બાય।